સનેડો ગાડી રમેશભાઈને વેચવાની છે ફૂલ જવાબદારી સાથે। સાવ નવી સનેડો ગાડી છે ને તાત્કાલિક વેચવાની છે। વિડીયો પૂરો જોતા રહેજો, ટોટલ માહિતી મળી જશે। બાકી આ વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। સનેડો ગાડી છે, તાત્કાલિક વેચવાની છે, સાવ નવી ગાડી છે। બિલકુલ સનેડો ગાડીનો યુઝ કરેલો નથી, તાત્કાલિક વેચવાની છે ફૂલ જવાબદારી સાથે। સનેડો ગાડીના મોડલની વાત કરું તો 2023ના મોડલની આ સનેડો ગાડી છે। માત્ર 20 દિવસ પહેલા જ આ સનેડો ગાડી લીધેલી છે। 20 દિવસ જૂની આ સનેડો ગાડી છે, બિલકુલ યુઝ કરેલો નથી, આખી કંપની કન્ડિશનમાં ગાડી। એન્જિન 100% છે, બાકી કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી। સીટ એકદમ સારી છે, વાયરિંગ પણ બધું કમ્પ્લીટ, ટાયર પણ નવા, કલર પણ આખો ન્યૂ કલરમાં સનેડો ગાડી છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી। રૂબરૂ સ્થળ ઉપર જઈ આ સનેડો ગાડી રૂબરૂ જોઈ અને ત્યારબાદ ટેસ્ટ ડ્રાઈવ કરીને પણ ખરીદી કરી શકશો। પહેલા રમેશભાઈનો કોન્ટેક્ટ કરજો। રમેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ વિડીયોની અંદર મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો। તાત્કાલિક વેચવાનું છે। કિંમતની વાત કરું તો 1,25,000 કિંમત અંદાજિત રાખેલી છે રમેશભાઈએ। રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી। સનેડો ગાડી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ગીર સોમનાથ, તાલુકો કોડીનાર અને મોરવડા ગામે જોવા મળશે, મોરવડ ગામે જોવા મળશે। સનેડો ગાડી લેવી હોય તો રમેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા નંબર આવે તે મારા વોટ્સએપ નંબર છે, હાઈ લખી મેસેજ કરજો। યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ, લિંક ઉપર ક્લિક કરી અને આ તમે સનેડો ગાડી લઈ શકશો। વિડીયો નીચે રમેશભાઈના મળશે અને 92777 વાળા નંબર પર ફોન કરી સનેડો ગાડી લઈ શકો છો। તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો।